ઉદાહરણ 8. આકૃતિમાં દર્શાવ્યા મુજબ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલ 1.00 કિલોગ્રામ પાણીનું 1.00 વાતાવરણના દબાણે ગરમ કરીને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને વરાળમાં રૂપાંતર કરવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન પાણીનું પ્રારંભિક કદ 1.00 ઇન્ટુ 10⁻³ મીટર ક્યુબથી વધીને વરાળના કદ 1.671 મીટર ક્યુબ જેટલું થાય છે. પહેલું, આ પ્રક્રિયા દરમિયાન તંત્ર વડે કેટલું કાર્ય થતું હશે? બીજું, આ પ્રક્રિયા દરમિયાન કેટલી ઉષ્માનો વિનિમય થયો હશે? ત્રીજું, આ પ્રક્રિયા દરમિયાન તંત્રની આંતરિક ઉર્જામાં કેટલો ફેરફાર થયો હશે? પાણી માટે LV = 2256 કેલ્વિન જૂલ અપોન કિલોગ્રામ. ઉકેલ. પહેલું, VI = 1.00 ઇન્ટુ 10⁻³ મીટર ઇન્વર્સ. VF = 1.671 મીટર ઇન્વર્સ. P = 1.00 ATM = 1.01 ઇન્ટુ 10⁵ PA. અહીંયા અચળ દબાણે કદમાં વધારો થતો હોવાથી તંત્ર વડે થતું કાર્ય ધન હશે, જેનું મૂલ્ય W = સંકલન VI to VF PdV = P સંકલન VI to VF dV. P અચળ હોવાથી સંકલનની બહાર લઈ શકાય છે. P into bracket V VI to VF = P into bracket VF minus VI. માટે W = 1.01 into 10⁵ into bracket 1.671 minus 1.00 into 10⁻³ = 1.69 into 10⁵. માટે W = 169 કેલ્વિન જૂલ. સમીકરણ 1. બીજું, 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઉકળતા પાણીનું 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને રહેલી બાષ્પમાં રૂપાંતર થતું હોવાથી તંત્રને મળતી ઉષ્મા. Q = LVM = 2256 into 1.00. માટે Q = 2256 કેલ્વિન જૂલ. સમીકરણ 2. ત્રીજું, થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમ મુજબ તંત્રની આંતરિક ઉર્જામાં થતો ફેરફાર. ડેલ્ટા E internal = Q - W = 2256 minus 169 = 2087 કેલ્વિન જૂલ. સમીકરણ 3. ડેલ્ટા E ઇન્ટરનલ ધન છે, જે દર્શાવે છે કે તંત્રની આંતરિક ઉર્જામાં વધારો થાય છે. આ ઉર્જા પાણીના અણુઓને પાણીની સપાટી પરથી મુક્ત કરીને બાષ્પ એટલે કે વરાળમાં રૂપાંતરિત કરવામાં વપરાય છે.